અમારી D9 ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, ક્લિક કરો, બે આઇકન કરો અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ। आगामी विधानसभा की तैयारी भाग रूपे बहुजन समाज पार्टी द्वारा डभोई सर्किट हाउस खाते एक मीटिंग योजाई थी, जेमा मोटी संख्या में बहुजन पार्टी कार्यकरों हाजर रहा था। डभोई सर्किट हाउस खाते बहुजन समाज पार्टी द्वारा आगामी विधानसभा की तैयारी भाग रूपे वडोदरा शहर और जिला अलग अलग मीटिंगों आयोजन कर शहर यूनिट की आगेवानी में नवा पद अधिकारी की निमणूक करी थी। डभोई तालुका में संगठन ने मजबूत बनावा माटे डभोई सर्किट हाउस खाते मीटिंग बोलावामां आवी हती, जेमां गुजरात प्रदेश प्रभु परमार नी उपस्थिति में अने वडोदरा जिला प्रमुख विनोद वणकर नी प्रत्यक्षता में मीटिंग योजाई हती, जेमां हालनी सरकारना जुठ्ठा वायदाओ अने वचनों कोरोनाना काल में अपायेली राहतो तेमज कोरोनाना काल में अपायेला सड़ी गयेला अनाज ने लईने लोकोने मूर्ख बनाव्या छे तेम पण जणाव्युं हतुं। અને બહુજન સમાજ પાર્ટીના કાર્યકરો ગામડે ગામડે ફરીને જનજાગૃતિ લાવશે અને હાલની સરકાર જન આશીર્વાદની વાતો કરે છે, પરંતુ સરકાર જાણે છે આક્રોશ પેદા કરી રહી છે તેવું પણ લાગી રહ્યું છે। કોરોનાના કાળમાં લોકો વધુ બેરોજગાર બન્યા છે, તેમજ મોંઘવારી પણ શિખરની ટોચ પર પહોંચી ગઈ છે। સામાન્ય માણસે પોતાનું ગુજરાન ચલાવવામાં પણ ફાફા પડી રહ્યા છે, માટે એક મજબૂત વિપક્ષની જરૂર છે। દેશમાંથી લોક સાહિત્ય પણ નાબૂદ થતી હોય તેમ લાગી રહ્યું છે, માટે એક સામાન્ય માણસને ધ્યાનમાં રાખીને બહુજન સમાજ પાર્ટી દ્વારા એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું। વડોદરા જિલ્લાની ડભોઈ વિધાનસભાની જે મીટિંગમાં મારી સાથે ઉપસ્થિત ગુજરાત પ્રદેશના પ્રભારી માનનીય ભગુભાઈ પરમાર સાહેબ અને અહીંયા ઉપસ્થિત તમામ પદાધિકારીઓ, વડોદરા જિલ્લાના પ્રમુખ વિનોદભાઈ વણકર અને અહીંયા ડભોઈ ખાતે આજે જે મીટિંગ મળી એમાં તમામ યુવાન કાર્યકર્તાઓ, ઘણા બધા મોટી સંખ્યામાં જે જોડાણા, એ તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું। સાથે સાથે આજે અહીંયા ડભોઈ વિધાનસભાના પ્રમુખ તરીકે માનનીય શૌકત અલી ખાન અને સાથે એમની ટીમ જે આજે ડભોઈ વિધાનસભાની રચના કરવામાં આવી છે। પિન્ટુ પટેલ, D9 ન્યૂઝ, ડભોઈ।